ખારવાની વાર્તા. વેરણ થઈ વાદળી. જેમ શૂરવીરો રણ સંગ્રામથી ડરતા નથી, એમ ખારવા મરજીવા દરરોજ મોતની સામે જજુમવાનું. આખા વર્ષમાં 1 મહિનો ઘેર રહે, બાકી તો 11 મહિના કાળના મોઢામાં, દરિયાદેવના ખોળે. એટલે ખારવાઓના લગ્નના ટાણા પણ અષાઢ મહિનામાં ઉજવાય. બળેવના દિવસે દરિયાદેવની પૂજા કરી પોતાના વહાણ હંકારે, પછી ભલે ને તાજા જ લગ્ન થયેલા હોય. આમ નવી નવેલી પરણેતરને ઘેર મેલીને ખારવો નીકળી જાય. આમ પરણેતર પોતાના વાલમની વાટડી જોતી હોય, કોઈની નાનકડી બેન ઘેર હોય, એના વીરાની રાહ જોતી હોય. વિધવા માતા પોતાના બાળુડાની વાટ જોતી હોય. આમ પેટ માટે ખારવા પરદેશની વાટ પકડે. સૌ સગા સંબંધી ધક્કા સુધી વળાવવા આવે. કોઈની બેન, કોઈની માતા, કોઈની પરણેતર દરિયાના કાંઠે ઊભા રહી દરિયાદેવની વિનંતી કરે, હે મોટા પેટવાળા સાગર દેવતા, અમારા માનવીઓને અમે તારા ખોળે મોકલીએ છીએ, એની રક્ષા કરજો. એને હેમખેમ પાછા ઘેર પહોંચાડજે. એને મીઠો મીઠો વાયરો દેજે. સ્વર્ગથી સોહામણા માનવને મૃત્યુ લોક, એમાં 2-3 વાતો દોહલી, જરા મરણને વિયોગ. આ સ્વર્ગ જેવી ધરતી પર ઘડપણ દોહલ્યું છે, મરણ પણ દોહલ્યું છે, અને સ્નેહીજનોના વિયોગ પણ વહમો છે. આમ મોડામાં મોડા બધાના વહાણ જેઠ સુદ 3 સુધીમાં પાછા આવી જાય. ત્યાર પછી તો દરિયો તોફાની બની જાય. આમ જેઠ આખો વીતી ગયો અને અષાઢ મહિનાની પૂનમની રાત છે. એક વૃદ્ધ ખારવાના ડોશીમાં ઝૂંપડામાં સૂતા છે. એનો એકનો એક દીકરો દરિયો ખેડવા ગયો છે. હજી તો એના લગ્ન પણ લેવાણા નથી. આમ જેનો એકનો એક દીકરો હજી આવ્યો નથી, ખાટલીમાં આમ તેમ પડખા ફેરવે છે. જેનો એકનો એક દીકરો ના આવ્યો હોય, એની માને નીંદર કેમ આવે? અરે રે, મારો દીકરો હજી ઘેર આવ્યો નહીં, એનું શું થયું હશે? આમ વિચાર કરતા ડોશીમાં અંધારી કાળી રાત્રે ઝૂંપડીની બહાર નીકળે છે. હાથમાં ટેકણ લાકડી, વાળ છૂટા અને ફાટી આંખે આભમાં જુએ છે. કવિ કાગબાપુ લખે છે, અરે સખી મોરે આરાધ્યો મલ્હાર, અષાઢે ધડુક્યો એવું વાદળે રૂંધાણું આખું વ્યોમ, પૂનમનો ચાંદો છુપ્યો રહે. અરે સખી છૂટે પટે રે શમશેર, ઇન્દ્ર લાગ્યો વીંજવા રે. વળી આભા મંડળમાં ઉજાસ, એ વીજળીના વેલા થયા, અને આકાશમાં વાદળિયું રમવા લાગી, અને સખી એને નિરખી જગત ભરમાય. આનંદના દરિયા રેલિયા રે, પણ એક જ હૈડાના કાળો કેર, એને વેરણ લાગી વાદળી. વરસાદ તો જગતની જીવાદોરી છે, સૌ સંસાર એને જોઈને હરખાય છે, પણ એક હૈયામાં કાળો કેર છે. એ સખી જેણે રાંડી રોળા જેલીને એકલને મોટો કર્યો રે, એણે નેણે જનેતાનો નિભાવ, એ અંધાની જોને લાકડી. જેણે બાળપણમાં રંડાપો વેઠીને એકના એક દીકરાને મોટો કર્યો તો, એ દીકરાને જોઈ માની આંખું ઠરતી. કહ્યાગ્રો દીકરો, એને એમ હતું કે મારી આંધળીની લાકડી બનશે, મારો લાડકવાયો. દીકરો પરદેશ જવા તૈયાર થયો ત્યારે માએ કીધું તું કે દીકરા, તારે દરિયાની ખેપે નથી જવું. તને ખબર નથી બેટા, તારો બાપ પણ દરિયામાં ડૂબી મૂવો છે. દીકરા રહેવા દે, હું પારકા દરણા દળી તારું પેટ ભરીશ. તારે નથી જવું દીકરા, હે મારા લાલ રહેવા દે, તારે નથી જવું. તારે નથી જવું દરિયાની ખેપે, એ હલેણા એના આપણે રે. દળી દળીને હું ભરીશ તારું પેટ, એ બાલુડા જાવા નહીં દિયું. માં ના પાડતી, પણ અરે સખી, રત્ન કરનો રે રમનાર, ભુજ બળે એને જીવવું રે. આજ માની મજૂરીએ જીવતર લાગ્યું એને આકરું રે. આ તો સાગર ખેડૂ, પોતાના બાહુબળ પર એને ભરોસો હતો. માં મજૂરી કરે અને હું ખાઉં, એ દીકરાને આકરું લાગ્યું. એવો આશા ભર્યો રે બાળે વેશ, વણ પરણ્યો વહાણે ગયો રે. સખી એની જનેતાને જોને આજ ઓલી વેરણ લાગી વાદળી રે. હજી પરણ્યો નથી ને આશા ભર્યો દીકરો પરદેશ ગયો છે. હજી એના વહાણ આવ્યા નથી. એની વિધવા જનેતાને આ વાદળી વેરણ જેવી લાગે છે. કવિઓ કહે છે, માતા અને બહેનના હેતનું વર્ણન ના થઈ શકે એવા માતા અને બહેનના હેત હોય. આમ એક ખારવાના માતા પિતા સ્વર્ગે સીધાવ્યા છે. એને એક
નાની બહેન પણ હતી. નાની બહેન ઘેર છે અને ભાઈ એનો પરદેશ ગયો છે. બેન પણ પોતાના વીરાની વાટ જુએ છે. મારો ભાઈ ઘેર આવશે ને મારા પીળા હાથ કરી રૂડા મંડપ રોપાશે, મારા લગ્ન લેવાશે. કવિ લખે છે, સખી એની બાલુડી વયમાં માને બાપ રે મેલીને મરી ગયા. એવા ધરતી ધાવીને ભાઈ બહેન એ નોંધારા મોટા થયા. બે ભાંડડાના બાળપણમાં જ માતા પિતા સ્વર્ગે સીધાવ્યા હતા. જેમ તેમ રજળી ભટકીને મોટા થયા હતા. અરે એનો સમાણો સઘળો સંસાર એ વીરાની મીઠી મીટમાં એવા કરતા રોજ જોને કિલ્લોલ એ ઝૂંપડીએ બેય માં જણ્યા. એનો વિરોજ એની માટે સર્વસ્વ હતો. વીરાની એક મીઠી નજરથી જ બહેન રાજી થતી ને ઝૂંપડીમાં આનંદ કિલ્લોલ કરતી. સખી જળરે રાજાનો જુવાન દરિયા એને ખેડવા. આજ કરુણા જરતી માંડી મીઠ એ વીરાને જોવે વાટડી. મારો વીરો આવશે, મારા લગન્યા લેવાશે, રૂડી જાનું આવશે ને માંડવા રોપાશે. એ જવતલ હોમીને માંડવ હેઠ માલ શેરે મારો માં જણ્યો. એવી કોઈ અભાગણી બેનડીને આજ એ વેરણ લાગી વાદળી. બેનડી સમણા જુએ છે કે મારો વીર લગનના માંડવા નીચે મારા જવતલ હોમશે, કેવો રૂડો લાગશે. આવી અભાગણી બેનને પણ વાદળી વેરણ લાગે છે. એક ધણી ધણિયાણી બે જણાનું સારસ પંખી જેવું જોડલું. પત્ની એકલી ઘેર છે અને એનો પતિ પરદેશ ગયો છે. સખી એને નહોતી સાસુ કે નણંદ પરણાની મઢુલીએ. ઘરમાં બે જણ માણા. અવડા મંદિરમાં હું તો એકલી રે લોલ, કેમ કરી મારા દખના દાડા જાય રે. હે મારા વાલમ ગયા છે વેરણ ચાકરી રે લોલ. એમાં રહ્યા બે એક જ રાત, એ સવારે સઢને શણગાર્યા. પરણ્યોને પોતે એક જ રાત સાથે રહ્યા હતા અને વહેલી સવારે સઢ શણગારીને તૈયાર થયા ને પતિ પરદેશ ગયા છે. એનું વહાણ પણ હજી આવ્યું નથી. કવિ કાગ બાપુ લખે છે, અરે સખી પેટડિયાને કાજ વળતે દી વળાવ્યો. જોત જોતામાં એનું જહાજ એ સાગરમાં સમાઈ ગયું. કોઈ આવીને ઝૂંપડામાં સમાચાર દીધા, બેન તમારા ધણીનું વહાણ મધ દરિયામાં ખારા સમુદ્રના પેટાળમાં ડૂબી ગયું. સખી આવ્યો ગોજારો મેં, પીયુડો મારો ક્યાં હશે. એવો બાજે ઘણેણો અસાઠ એ આજ પંખી ફફડ્યા. હે મારી બેની આ ગોજારો મેં ક્યાંથી આવ્યો, મારા ધણીનું વહાણ બુડાડ્યું. આમ ઓલી નાની બહેનડીનો ભાઈ એના વહાણને દરિયામાં તોફાને ઘેર્યું. મધ દરિયે નાવડી હાલક ડોલક થવા લાગી. એવી લાગી મરણની લહેર. આસમાને મોજા આ ફળે, આજ દેવરે મટીને થયો દૈત્ય. એ ગાંડો થઈને ગડહડે. દરિયાના મોજા આસમાને અડી રહ્યા છે. દરિયો ગાંડો તૂર થયો છે. એમ નિરખી વાદળડીના નાદ. પરમ જોધા ખળે ખલ્યા. એવા લેવા ગગનના રાજ. એ હાકલ કરીને હુકળ્યા. એ મેલી બધી મરજાદ ભેંકારી વાયા વાવડા. એવા ઘેલા સમદરિયાની વાય એ નોધારી એક નાવડી. ભયંકર વાયરા વાય છે. પવને પણ મર્યાદા મેલી દીધી છે. દરિયો ગાંડો તૂર થયો છે. એમાં એક બેનના ભાઈની નાવડી હાલી આવે છે. એમાં તૂટ્યા ઝઘડિયાના દોર. કૂવાના કટકા થયા એના જાજરા જહાજની મોજાર. વહાણમાં પાણી ભરાવા લાગ્યા. કૂવા સ્તંભના કટકા થયા. એણે અંગડાના ધાગા ઉતાર્યા. હૈડાની હિંમત નવ ખસી. જોધો ત્રાપે થયો સવાર એ લંગોટે કમર કસી. ભાઈએ જૂના લુગડા ઉતાર્યા. હિંમત હાર્યા વિના વહાણમાં પડેલા નાના તરાપા ઉપર સવાર થયો. બેનના લગનના લુગડાની પોટલી બાંધી એણે મોઢામાં લીધી પોટલી અને નાખ્યો ત્રાપો સાગરિયાની માય. એને મોઢામાં લીધી પોટલી. એમાં બેનીના લગનિયાનો ભાર એ સાલુડાની ચૂંદડી. ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા. એની ખોવાણી હૈયાની સઘળી આમ પોટલડી આભે અડી. એને સાંભળી દિલડાની માય, અરે રે ગભરૂડી નાની બેનડી. હૈયાની સઘળી આમ હારી ગયો. નજરની સામે નાનકડી બેન દેખાય છે. અરે બેની તારે નથી માવલડી કે બાપ, માંડવો રે કોણ રોપશે. નથી તારે માડી જાયો વીર, કાપડું રે તારું કોણ ઓરશે. હે મારી બેનડી તારો માંડવો કોણ રોપશે. તારા લગ્નનો કર્યાવર ને કાપડ કોણ ઓરવા જશે. અરે બેની તારા હસ્તે મોઢે રે આજ જવતલ તારા કોણ હોમશે રે. ધ્રુસકે રોશે નાની બાળ,
તારા આંસુડા કોણ લૂછશે રે? તને ન ભાઈ કહીને કોકદી નણંદ મેણા કડવા મારશે એમ અંતરમાં જપતો જુવાન. ત્યાં દરિયાના જળ ફરી વળ્યા. આમ ભાઈ એની નાની બહેનને યાદ કરે છે ત્યાં તો દરિયાના ઊંડા જળમાં સમાઈ ગયો.